नमस्ते मित्रों, शाळाओ टूंक समयनी अंदर शुरू थवा जई रही छे। क्यारे शाळा शुरू थशे आ अंगे केन्द्र सरकारे राज्य साथे विडियो कॉन्फरन्स करी हती, तेनी अंदर जे चर्चा थई छे तेनी माहिती आपीशुं। साथे शाळा क्यारे शुरू थशे तेनी जे तारीख जाहेर थई छे ते तारीखनी पण माहिती तमने आपीशुं। तो खास उपयोगी विडियो छे, तो दरेक वाली तेमज विद्यार्थीओ ध्यानथी विडियो ने जुए ने अंत सुधी जुए तो तमाम माहिती तमने आजना विडियो में मळी जशे। मित्रों, विडियो नी शुरुआत करी पहला विनंती छे, आ चेनल उपर नवा होय तो खास चेनल ने सब्सक्राइब कर लेजो, साथे साथे विडियो ने लाइक शेर जरूर करजो। तो चलो मित्रों, आपणे आजना विडियो नी शुरुआत करी। हवे जोईए तो कोरोना महामारीना कारणे गुजरात सहित देशभरनी शैक्षणिक संस्थाओ छे ते हालमां बंध छे। स्कूलों क्यारे शुरू करवी ते अंगे राज्यना प्रतिनिधिओ साथे 15 जुलाईना रोज केन्द्र सरकारनी एक विडियो कॉन्फरन्स योजाई हती के देशनी अंदर शाळा क्यारे शुरू करवी ते अंगे 15 जुलाईए केन्द्र सरकार द्वारा राज्यना प्रतिनिधिओ साथे एक विडियो कॉन्फरन्स थई हती। तेनी अंदर जेमा देशना 15 राज्योमां ऑगस्ट सप्टेम्बरमां स्कूलो शरू करवानी संभवित तारीख जाहेर करवामां आवी हती। हवे देशना 15 राज्यो एवा छे जे ऑगस्ट अने सप्टेम्बर महिनानी अंदर पोतानी शाळा शरू करवा मांगे छे। तेनी कई तारीखे शरू करवा मांगे छे तेनी माहिती पण आपणे विडियोमां आगळ आपीशुं के 15 राज्योनी अंदर ऑगस्ट सप्टेम्बरनी अंदर कई तारीखे शाळाओ खुलशे। कोरोना केसनी संख्या अत्यारे चिंताजनक रीते वधी रही छे, तेना कारणे स्कूलो शुरू करवा अंगे निर्णय लेवो पण सरकार माटे मुश्किल छे। तेना परिणामे केन्द्र सरकार साथे राज्यना प्रतिनिधिओनी एक विडियो कॉन्फरन्स थई हती अने तेमां ई पण चर्चा थई हती के केसनी संख्या चिंताजनक रीते वधी रही छे तो स्कूलो शुरू करवानो निर्णय छे તે ઘણો મુશ્કેલ છે। વાલીઓનો નિર્ણય છે કે બાળકોને હાલમાં સ્કૂલે મોકલવા નથી, સ્કૂલ ખુલે તો પણ અનેક પ્રકારના પ્રશ્નોનો સામનો કરવો પડે એમ છે। જો શાળા ખુલશે તો પણ અનેક પ્રશ્ન થશે, કેમ કે દરેક વાલી છે પોતાના બાળકને શાળાએ મોકલશે નહીં, તો તેવા સમયની અંદર અભ્યાસ ચાલુ રાખવો કે શું કરવો તે પણ સરકાર માટે એક ચિંતાનો વિષય છે। આવા અનેક મુદ્દા અંગે વિડિયો કોન્ફરન્સની અંદર ચર્ચા થઈ હતી। શું ચર્ચા થઈ, કઈ રાજ્યમાં કઈ તારીખે સ્કૂલ ખુલશે તેની જાહેરાત થઈ છે તે જોઈએ। તો હવે જોઈએ તો એક અમેરિકામાં કોરોનાના વ્યાપક કેસ સામે આવી રહ્યા છે, તો પણ તેના ઘણા બધા શહેરમાં ઉપરના ધોરણનો અભ્યાસક્રમ છે તે શરૂ કરવામાં આવ્યો છે, જેમાં અઠવાડિયામાં 3 દિવસ શાળાએ આવવું તેવો નિયમ સાથે શાળા શરૂ કરેલ છે। અમેરિકાની અંદર આપણે ખબર છે ઘણા બધા કેસ આવે છે, તો પણ તેમણે ઘણા બધા શહેરમાં શાળા છે તે શરૂ કરી દીધી છે, જેમાં ધોરણ 9-12ના વર્ગ કોલેજના વર્ગ છે તે અઠવાડિયામાં 3 દિવસ શાળાએ આવવું તેવા નિયમ સાથે શરૂ કરેલ છે। જે રાજ્યોએ શાળા શરૂ કરવાની સંભવિત તારીખ આપી હતી તેમની પાસે સલામતીના શું પ્લાન છે તેની પણ ઉઘરાણી કરવામાં આવી હતી। એટલે કેન્દ્ર સરકાર પાસે ઘણા બધા રાજ્યોએ એવી માંગણી કરી હતી કે અમારે સંભવિત તારીખે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં આ તારીખે શાળા શરૂ થશે, તો તેમની પાસે તેનો સલામતીનો શું પ્લાન છે તેની પણ ઉઘરાણી કરવામાં આવી હતી। કેન્દ્ર શાસિત સહિત કુલ 36 રાજ્યોમાંથી 21 રાજ્યો દ્વારા સ્કૂલ ચાલુ કરવા મુદ્દે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, જ્યારે 15 રાજ્યો છે તે સપ્ટેમ્બર સુધીમાં સ્કૂલો શરૂ કરવાની તારીખ આપી હતી। એટલે કેન્દ્ર શાસિત પ્રદેશ સહિત 36 રાજ્યો છે તેમાંથી 21 રાજ્યો છે તેને સ્કૂલ શરૂ કરવાનો કોઈ નિર્ણય લીધો નહોતો, જ્યારે 15 રાજ્યો છે તે સપ્ટેમ્બર સુધીમાં સ્કૂલ શરૂ કરવાની તારીખ આપી હતી। કોરોના મહામારીમાં હાલમાં બંધ કરાયેલી સ્કૂલોને ક્યારથી શરૂ કરવી તેનું કેન્દ્ર સરકાર દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરકારના માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા સ્કૂલો શરૂ કરવા મુદ્દે દેશભરમાંથી વાલીઓ પાસે અભિપ્રાય મંગાવવામાં આવ્યા છે। હવે ઓગસ્ટ સપ્ટેમ્બર અને ઓક્ટોબર એમ 3 વિકલ્પ સરકારે આપ્યા હતા કે એમાંથી કયા મહિને શાળા શરૂ કરવી તેનો અભિપ્રાય છે તે વાલીઓ પાસેથી લેવામાં આવ્યો હતો। આ સાથે સ્કૂલો શરૂ કરવામાં આવે તો બાળકોની સલામતી માટે સ્કૂલ પાસે કેવી અપેક્ષા ધરાવે છે તે પણ જણાવવાનું કહ્યું હતું, અને વાલીઓ ઈમેલ દ્વારા પોતાનો પ્રતિભાવ મોકલી આપશે તેવી પણ તેમણે રજૂઆત કરી હતી। એટલે કે ઓગસ્ટ સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાંથી કયા મહિનામાં શાળા શરૂ કરવી, તેમજ શાળા શરૂ થાય તો બાળકની સલામતી માટે વાલી છે તે શાળા પાસેથી શું અપેક્ષા રાખે, આ અંગે વાલી ઈમેલ દ્વારા પોતાનો પ્રતિભાવ મોકલી શકે છે। હવે જોઈએ તો કયા રાજ્યે ક્યારથી શરૂ કરવી સ્કૂલ તે અંગેની જે તારીખ આપી હતી તે જોઈએ તો આંધ્રપ્રદેશમાં 5 સપ્ટેમ્બરની આસપાસ, અરુણાચલ પ્રદેશ ઓગસ્ટ પછી, આસામ 31 જુલાઈ, બિહાર 15 ઓગસ્ટ, ચંડીગઢ 15 ઓગસ્ટ,
दिल्ली 15 ऑगस्ट में शक्यता, राजस्थान सप्टेम्बर नी अंदर, हरियाणा 15 ऑगस्ट, कर्नाटक छे ते 1 ऑगस्ट पछी, केरल 31 ऑगस्ट, लद्दाख 31 ऑगस्ट पछी, मणिपुर 1 सप्टेम्बर, नागालैंड सप्टेम्बर ना प्रथम सप्ताह में, ओडिशा 31 ઓગસ્ટ પછી અને પોંડિચેરી છે તે 31 જુલાઈ પછી નિર્ણય લેશે. એટલે સરકાર સામે આ 14 રાજ્યો છે તેને સરકાર સામે પોતાની કઈ શાળા છે તે કયા તારીખે શરૂ થશે તેની રજૂઆત કરી હતી. હવે ગુજરાતની વાત કરી તો શિક્ષણ સચિવ વિનોદ રાયે કહ્યું હતું કે ગુજરાતમાં કોરોનાની પરિસ્થિતિમાં હજી સુધી કોઈ સુધારો આવ્યો ન હોવાથી શાળા ક્યારે શરૂ કરવી એ અંગે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. એટલે ગુજરાતના શિક્ષણ સચિવે આ માહિતી આપી હતી કે ગુજરાતે હજી સુધી કોઈ નિર્ણય કર્યો નથી, બાકી ભલે જે રાજ્યોએ અમુકે નિર્ણય લીધો છે કે કઈ તારીખેથી શાળા શરૂ કરવી, પરંતુ ગુજરાતની અંદર હજી કોરોનાની પરિસ્થિતિમાં સુધાર આવ્યો ન હોવાના કારણે કઈ તારીખે શાળા શરૂ કરવી તે અંગે નિર્ણય લેવામાં આવ્યો નથી. તમે પણ મિત્રો તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે ગુજરાતની અંદર કયા મહિનામાં શાળા શરૂ કરવી જોઈએ. તો મિત્રો શાળા શરૂ કરવા અંગેને જે લેટેસ્ટ માહિતી હતી તે તમને આપી છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.